વેલકમ ટુ ચેતુ's કિચન। આજે આપણે બનાવશું રક્ષાબંધન સ્પેશિયલ કલાકંદ। અને હા, મને તરન્નુમબેનની કમેન્ટ આવેલી કે રક્ષાબંધન સ્પેશિયલ કંઈક બનાવો, તો આજે આપણે એના માટે કલાકંદ એટલે કે આપણે બરફી બનાવવાના છીએ। તો એના માટે આપણે અહીંયા 200 ગ્રામ પનીર લીધેલું છે અને 1/4 કપ અહીંયા ખાંડ લીધેલી છે અને અડધો કપ દૂધ, 1 કપ આપણે ડેરી વ્હાઇટ મિલ્ક પાવડર લીધેલો છે, એની જગ્યાએ તમે કોઈ પણ મિલ્ક પાવડર લઈ શકો। અને અહીંયા આપણે 1 નાની વાટકી કાજુ બદામના નાના નાના પીસ કરી લીધા છે અને અડધી ચમચી જેટલો આપણે અહીંયા એલચી પાવડર લીધેલો છે। તો આ આપણે નોનસ્ટિકની અંદર જ બનાવશું, તો આપણે પહેલાં નોનસ્ટિક લઈ લેશું। અહીંયા આપણે પનીરને પહેલાં સરસ ખમણી લેશું, સીધું ડાયરેક્ટ આપણે પેનની અંદર જ ખમણી લેશું। અહીંયા આપણે પનીરને સરસ ખમણી લીધું છે અને જે મોટું મોટું રહી ગયું છે એને હાથેથી આમ મસળી લેશું, એટલે આપણે વચ્ચે આપણે આમ જેવી રીતે મસળી લેશું ને એટલે સરસ આપણા મોટા મોટા અહીંયા દાણા આપણે દેખાય આપણા કલાકંદની અંદર। અહીંયા આજે આપણે તૈયાર પનીરનો જ ઉપયોગ કર્યો છે। ડાયરેક્ટ દૂધની અંદરથી આપણે પનીર બનાવીને તરત જ આપણે કલાકંદ તૈયાર કરી શકીએ, અથવા તો પનીર પડ્યું હોય તો આપણે આવી રીતે બનાવી શકીએ। અને ઘરે પનીર બનાવવાની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો આપણે ઘરે પનીર બનાવશું। 1 કપ આપણે જે મિલ્ક પાવડર લીધેલો એ પણ આની અંદર જ આપણે નીચે જ પેન રાખેલી છે, હજી ગેસ ઉપર રાખેલી નથી, અહીંયા જ આપણે બધું મિક્સ કરી દેવાનું છે। તો આપણે અડધો કપ જે દૂધ લીધેલો એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું અને 1/4 કપ આપણે ખાંડ લીધેલી, અને તમે વધારે ગળ્યું ખાતા હોય તો 1/3 કપ પણ ખાંડ લઈ શકો। અમારા ઘરમાં થોડું ઓછું ગળ્યું ખવાય એટલે મેં અહીંયા 1/4 કપ ખાંડ લીધેલી છે। અને અહીંયા કાજુ બદામ જે લીધેલા એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું, જે અડધી ચમચી આપણે એલચી પાવડર લીધેલો એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું અને બધું નીચે જ આપણે સરસ મિક્સ કરી લઈશું। આપણે આ કલાકંદ માત્ર 10 જ મિનિટમાં તૈયાર કરશું, જરા પણ વાર નહીં લાગે, 10 મિનિટમાં આપણો કલાકંદ તૈયાર થઈ જશે। તો આ પહેલાં આપણે બધું નીચે એકદમ સરસ મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસની ઉપર રાખી દઈશું અને ત્યાં કરશું આપણે। ગેસ ઉપર મૂક્યા પછી સતત આપણે આને હલાવતું જ રહેવાનું છે। અને કલાકંદ બનાવવા માટે આપણે નોનસ્ટિકનો જ ઉપયોગ કરવાનો છે, નહીંતર એ તળિયા ઉપર ચોટતા અને જરાય વાર લાગતી નથી। એટલે જ્યારે ગેસ ઉપર મૂક્યા પછી આપણે આને સતત હલાવતા રહેશું આને। અહીંયા તમે જોતા હશો કે આપણું મિશ્રણ એકદમ ઢીલું ઢીલું થઈ ગયું છે, તો 2 થી 3 મિનિટ આપણે હલાવશું તો એકદમ સરસ આપણે એકદમ ઢીલું થઈ ગયું છે। અને હવે પાછી 3 થી 4 મિનિટ આપણે હલાવતા રહીશું, એકદમ સરસ પાછું ઘાટું થવા માંડશે। અને ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો જ રાખવાની, એટલે કે ધીમો જ રાખવાનો છે અને સતત આપણે હલાવતા રહીશું। અહીંયા 6 થી 7 મિનિટ થઈ ગઈ છે આપણે, અને આપણે જો ઘાટું થવા જ માંડ્યું છે, આપણે 10 જ મિનિટમાં આપણું આ કલાકંદ તૈયાર થઈ જશે। તો આવી રીતે આપણે હલાવતા જ રહેવાનું, જો હલાવશું નહીં તો નીચેથી બળી જાય, તો આનો સ્વાદ બગડી જાય છે। તો આપણે સતત આપણે હલાવતા રહેવાનું અને નીચેથી જરા પણ બળવા નહીં દેવાનું। જો અહીંયા ઘાટું થતું દેખાવા માંડ્યું છે અને હવે થોડું થોડું પેન પણ આપણું છોડવા લાગ્યું છે।
આ જગ્યા ઉપર હવે આપણે 1 ચમચી એમાં ઘી ઉમેરી દઈશું. 1 ચમચી આપણે દેશી ઘી ઉમેરવાનું છે આમાં. એ હલાવતું રહેવાનું આપણે આવી રીતે. અહીંયા આપણું કલાકંદ તૈયાર થઈ ગયું છે અને પેન પણ છોડવા લાગ્યું છે અને બધું તમે સાથે મિક્સ કરો એટલે ભેગું પણ થતું જાય છે. અને એક ડીશની અંદર આપણે ઘી ચોપડી અને એમાં આપણે ઠાળી દઈશું. આપણે ડીશની અંદર ઘી ચોપડી દીધું છે એટલે કે લગાવી દીધું છે. એની અંદર આપણે કલાકંદ ઉમેરી દઈશું અને ઠંડુ થવા દઈશું. એમાં ઉપરથી થોડા આપણે કાજુ બદામ ગાર્નિશ કરી દઈશું. તો આજે આપણે કન્ડેન્સ મિલ્ક કે મલાઈ કે ક્રીમ વગર આપણે કલાકંદ તૈયાર કરેલો છે. કોઈ પણ એકદમ માત્ર પનીર, મિલ્ક પાવડર અને દૂધથી જ આપણે આ કલાકંદ તૈયાર કરેલો છે. અને આને આપણે આમ જ ઠંડો થવા દઈશું. ફ્રીજમાં મૂકીને પણ તમે ઠંડો કરી શકો, પણ નહીં, આ એકદમ સરસ સેટ થઈ જશે. તમે અડધીથી પોણી કલાક રાખશો એટલે મસ્ત એવો ઠંડો થઈ જશે. તો આપણે આને આમ જ ઠંડો થવા દઈશું. અહીંયા કલાકંદ આપણે ઠંડુ કર્યું છે, એને અડધી કલાક થઈ ગઈ છે. તો આપણે હવે એને પીસ કરી લઈશું. તો હવે આપણે સર્વ કરી લઈશું. જો એકદમ સોફ્ટ અને એકદમ દાણેદાર આપણું કલાકંદ તૈયાર થયું છે. ઉપરથી થોડી આપણે ગુલાબની પાંખડી નાખી દઈશું. તો અહીંયા આપણો કલાકંદ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.